નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું ફરી એક વખત સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ આવું ખેડૂતમાં। મિત્રો, ફરી એકવાર ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે। ગત દિવસમાં ઘણા બધા વિસ્તારમાં વરસાદે ધબધબાટી બોલાવી દીધી છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદમાં આપણી આગાહી મુજબ વરસાદે ધબધબાટી બોલાવી દીધી છે। જ્યારે ગીર સોમનાથમાં વરસાદે ધબધબાટી બોલાવી રહ્યો છે અને સાબરકાંઠા તેમજ હિંમતનગર અને ત્યાંના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદનું ભારે જોર જામ્યું છે અને વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે। જ્યારે અમદાવાદમાં પણ ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ડૂબી ગયા છે અને ઘણા બધા લોકોના મૃત્યુ પણ તેના કારણે થયા છે। પોરબંદરમાં પણ મેઘરાજા કૃપા કરીને વરસ્યા છે। ત્યાંના માધવપુરમાં એક સાથે 7 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે। તે સિવાય મિત્રો ગત દિવસમાં પાલનપુર, સિદ્ધપુર, વિસનગર, ગાંધીનગર, કડી, પાટણ, અરવલ્લી, મોડાસા, બાપડ, સુઈગામ, રાપર, ભચાઉ, મોરબી, વાંકાનેર, પાટિયા, દીવ, વેરાવળ, કોડીનાર, દાહોદ, ઝાલોદ તેમજ ઘણા બધા વિસ્તારોમાં વરસાદે ધબધબાટી બોલાવી દીધી છે। મિત્રો, હવે આગામી 24 કલાકમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ ધબધબાટી બોલાવી દેશે તેના વિશે વાત કરીએ, પરંતુ તે પહેલા જો આપ અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવો ભૂલતા નહીં। મિત્રો, આગામી 24 કલાકની જો વાત કરીએ તો ભુજ, ગાંધીધામ, નખત્રાણા, માંડવી, મુદ્રા અને રાપરમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે। જ્યારે ઉત્તર ગુજરાતમાં આગામી 24 કલાકમાં ભારેથી લઈ અતિ ભારે વરસાદની આગાહી મળી રહી છે। સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી મધ્યમથી ભારે વરસાદ રહેશે। જ્યારે અમુક વિસ્તારોમાં ખૂબ જ ભારે વરસાદ થવાની આગાહી થઈ રહી છે। મધ્ય ગુજરાતમાં પણ ખૂબ જ સારા વરસાદની આગાહી મળી રહી છે। અમદાવાદ, આણંદ, ખેડામાં ભારેથી લઈ અતિ ભારે વરસાદ થઈ શકે છે। જ્યારે મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટે ઉદેપુર અને વડોદરામાં હળવેથી મધ્યમ વરસાદ થઈ શકે છે, તો કોઈક વિસ્તારોમાં ભારે વરસાદ પણ થઈ શકે છે। સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, બોટાદ અને ભાવનગરમાં મધ્યમથી ભારે વરસાદ થવાની આગાહી છે। જ્યારે અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં ખૂબ જ ભારે પવન સાથે ખૂબ જ ધોધમાર વરસાદ થવાની આગાહી હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે। તેઓએ તેમજ દક્ષિણ ગુજરાતના દરેક વિસ્તારોમાં ધોધમાર વરસાદની આગાહી પણ કરી છે। જો મિત્રો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ઝડપથી લાઈક કરી દો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવો ભૂલતા નહીં।